ઉદાહરણ 8. એક તારની લંબાઈ 50 સેન્ટીમીટર અને આડછેદનું ક્ષેત્રફળ 1 મિલીમીટર અને દળ 5.0 ગ્રામ છે. તારનો યંગ મોડ્યુલસ 16 × 10⁻11 ન્યૂટન પર મીટર સ્ક્વેર છે. તારમાંથી પસાર થતા તરંગની ઝડપ 80 મીટર પર સેકન્ડ છે. આ તરંગ પ્રસરણને લીધે તારની મૂળ લંબાઈમાં થતો વધારો શોધો. ઉકેલ. તારની લંબાઈ L = 50 સેન્ટીમીટર = 50 × 10⁻² m. તારનું દળ m = 5g = 5 × 10⁻³ kg. તારના આડછેદનું ક્ષેત્રફળ A = 1 m² = 1 × 10⁻6 મીટર સ્ક્વેર. તારનો યંગ મોડ્યુલસ y = 16 × 10⁻11 ન્યૂટન પર મીટર સ્ક્વેર. તારમાં તરંગની ઝડપ v = 80 મીટર પર સેકન્ડ. તારનું એકમ લંબાઈ દીઠ બળ μ = m/L = 5 × 10⁻³ upon 50 × 10⁻² = 1 × 10⁻² કિલોગ્રામ પર મીટર. તારમાં તરંગ ઝડપ v = √T/μ. માટે તારમાં તણાવ બળ T F μv² = 1 × 10⁻² bracket complete into 80² = 64 Newton. Young modulus y = F/A/Δ/L/L. માટે આથી તારની લંબાઈમાં વધારો Δ/L = FL/AY = 64 bracket complete into bracket 50 × 10⁻² upon bracket 1 × 10⁻6 bracket complete into bracket 16 × 10⁻11 = 0.02 millimeter.